મુખીએ ગામના સરપંચે હવે હો વાદીને બોલાય કે પાલા ડોહા તારી દેવી બતાય જો તારું ધર્મ હોય ને તો તારી દેવી બતાય મિત્રો મારી નાત હતી ને એક પછી એક પછી એક પછી એક પછી એ બટલા ફળિયાની માલપા પગમાં જાગુત રજવા મળ્યું પગની જાગુત રજવા મળ્યું એટલે મિત્રો આજે આજે ફરક છે એ દુનિયાની માલપા મારા બાપ હજારની દેવી જન્મમાં બેઠી છે 15 વર્ષના વાળા આવી ગયા અમારા જીવરાજ મામા અમારા સુરજ મામા બેયના બોલા હતા પણ આજે મારા બાપ સદાની દેવીએ મારા બાપ હજારની દેવી આજે સુખનો સૂરજ ઉગાડ્યો મારી નાતો એ સુખનો સૂરજ ઉગાડ્યો સાવરકુંડલાની જગ્યાની માલપા જૂનામાં જૂની ભાઈબંધ હતી જ્યાં જીવરાજભાઈ નું નામ સાંભળે ને ત્યાં તો સુરેશભાઈ છે ને હાથ જગા કર્યો પણ બાપ આજે તો એવો ઓરખ છે 15 વર્ષથી હાથ ગળે મળે છે મિત્રો જોરદાર તાલીઓથી ઉદાવો મારા સુરેશભાઈ ને મારા જીવનમાં બાપ કારણ કે મિત્રો એ બોલી સુખીએ વાડી વાવી એમાં ભાંગલ ઉગ્યા છોડવા સુખીએ વાડી વાવી ભાંગલ ઉગ્યા છોડવા બરાબર લાગી લેલા હવા હો વાદળા આવ્યા પાલા ડોહા તારી દેવી બતાવી મિત્રો એ રોવાના દાડિયા કરવા પડે હવો હો વાદળાને કાસી માટીનો ઘડો લે ને હો વાદળાના કા આ વાયુમાંથી આપણે હો વાદળાને પાણી પાઈ દે તો તારી પાસે દેવી મિત્રો અત્યારે દડવાની જગ્યાની માલપા 20 થી 25 દિવસ થઈ જવાના હોરાના મૂળે જન્મમાં બેઠી હતી બાપ ઈ દડવાની જગ્યામાં હોરાના મૂળે જન્મમાં બેઠી હતી મારા બાપ પાલવની દેવી બેટા મને હાથ પાડીને જેતી જો તારી ખબીર નો આવું નથી મને પાલવની દેવી મને પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ
વાંધો જાગે મને હાથ પાડ મને બાવાની દેવી મને હકત મને ખોડિયાને હાથ પાડ જો વાજાને સીમાડો સાંડવા દઉં તેથી મને પાલવાના ભાગને મને પાવાની દેવી ખોડ લાગી જય જય વસરા દાદા